પ્રોટીનનું આપણે બંધારણ ચાર રીતે જોવાનું છે, બરાબર છે? પ્રોટીન સંયોજનનું પ્રાથમિક બંધારણ, દ્વિતીયક બંધારણ, તૃતીયક અને ચતુર્થક, 1 ડિગ્રી, 2 ડિગ્રી, 3 ડિગ્રી અને 4 ડિગ્રી. ચલો, એમાં પ્રાથમિક બંધારણ જે છે એમાં એક અથવા વધારે પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ હોય છે, એક અથવા વધારે પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ હોય છે. પ્રોટીનના દરેક પોલીપેપ્ટાઇડમાં એમિનો એસિડ સંયોજનો એક ચોક્કસ ક્રમમાં ગોઠવાયેલા હોય છે ભાઈ, બરાબર છે? આજે પ્રોટીનના દરેક પોલીપેપ્ટાઇડ જે શૃંખલા હોય છે એમાં એમિનો એસિડ સંયોજનો ચોક્કસ રીતે ચોક્કસ ક્રમમાં ગોઠવાયેલા હોય છે, અને એમિનો એસિડ સંયોજનો આ જે ચોક્કસ ક્રમમાં ગોઠવાયેલા છે એને, આ ક્રમને પ્રોટીનનું આપણે પ્રાથમિક બંધારણ કહીશું. એટલે પ્રોટીનના પ્રાથમિક બંધારણમાં ફેરફાર થાય એનો અર્થ કે પ્રોટીન આખું બદલાઈ જાય, નવું જ પ્રોટીન બને. દ્વિતીયક બંધારણમાં એમાં પણ આપણે કીધું એ પ્રમાણે પ્રોટીનની લાંબી શૃંખલા હોય છે. એના બે પ્રકાર છે, આલ્ફા સર્પિલ અને બીટા પ્લીટેડ શીટ. આ બે પ્રકાર છે, બે બંધારણ ધરાવે છે. આ બંને બંધારણોમાં પેપ્ટાઇડ બંધના સીઓ અને એનએચ સમૂહ વચ્ચે એચ બંધ બને છે. જો આલ્ફા સર્પિલ કા બંધારણ મેં દોર્યું છે એમાં શું હોય છે ભાઈ, આ રીતે આ સીઓ છે, આ એનએચ છે, આ પેપ્ટાઇડ બંધ છે, એની વચ્ચે સીઓના ઓ અને એનએચના એચ વચ્ચે કયો બંધ બને છે ભાઈ, હાઇડ્રોજન બંધ બને છે. એટલે સર્પિલાકાર બંધારણમાં દરેક એમિનો એસિડના અવશેષ એટલે છેડા ઉપરનો એનએચ સમૂહ પોલીપેપ્ટાઇડ શૃંખલાના પડોશી વળાંકના સીઓ સાથે એચ બંધ બનાવે છે, બરાબર છે ભાઈ? આ જે એનએચ જે સીઓ જે છે એ વળાંકના એનએચ સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે. તો આ થઈ ગયું તમારું કયું ભાઈ, સર્પિલ બંધારણ. બીટા પ્લીટેડ બંધારણમાં શું હોય ભાઈ, બધી પેપ્ટાઇડ શૃંખલાઓ લગભગ મહત્તમ વિસ્તાર સુધી ખેંચાયેલી હોય છે અને એકબીજા સાથે એકબીજાની બાજુમાં ગોઠવાયેલી હોય છે અને એકબીજા સાથે આંતરાણ્વીય હાઇડ્રોજન બંધથી જોડાયેલી હોય છે. પેલો પડદો હોય, ગળીવાળેલો પડદો હોય, તો એ પડદો તમે કેવી રીતે હોય છે જોઈ શકો તમે કે આ રીતે તો હોય જ, સીઓ અને એનએચ વચ્ચે એચ બંધ તો હોય જ, પણ આવો એક સર્પિલાકાર, એવો બીજો સર્પિલાકાર, ત્રીજો સર્પિલાકાર, તો એ દરેક સર્પિલાકાર જે છે એ પણ એકબીજા સાથે અહીંયાથી એચ બંધથી જોડાયેલા હોય છે, બરાબર? એટલે ટૂંકમાં આમાં આ ઘડી વળેલા પડદા જેવું બંધારણ છે જેને બીટા પ્લીટેડ શીટ તરીકે ઓળખીશું. એટલે ટૂંકમાં આલ્ફા સર્પિલાકાર જેવા અસંખ્ય આવા ભાગ હોય, આમાં પ્રત્યેક આલ્ફા સર્પિલાકારમાં સીઓ એનએચ સાથે એચ બંધથી જોડાય, એમ અહીંયા દરેક સર્પિલ, અહીંયા બી આ જે સીઓ છે બાજુના એનએચ સાથે જોડાય, આનો એનએચ બાજુના સીઓ સાથે એચ બંધથી જોડાયેલો હોય છે. પછી પ્રોટીનનું તૃતીયક બંધારણ. આ બંધારણ પોલીપેપ્ટાઇડ શૃંખલાનું એકંદર વળાંક દર્શાવે છે. એટલે કે દ્વિતીયક બંધારણનું વારંવાર શું થવું ભાઈ, પુનરાવર્તન થવું, દ્વિતીયક બંધારણનું ફરીથી વળવું. એમાં એ બે પ્રકારના બંધારણ ધરાવે છે, રેશામય અને ગોલીય, બે પ્રકારના આકાર ધરાવે છે. પછી આપણે આ જે બંધારણો જોઈએ છે બધા બંધારણમાં હાઇડ્રોજન બંધ છે, કાર્બન ડાયસલ્ફાઇડ બંધ છે, વાંડવસ આકર્ષણ બળ છે, સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળો છે, તો આ બધા બળોને કારણે 2 ડિગ્રી દ્વિતીયક અને 3 ડિગ્રી તૃતીયક પ્રોટીન સંયોજનોના બંધારણો સ્થિરતા પ્રાપ્ત કરે છે. અને ચતુર્થ બંધારણમાં પ્રોટીન સંયોજનો બે અથવા વધારે પોલીપેપ્ટાઇડ શૃંખલાઓના બનેલા છે, જેને આપણે ઉપ એકમો કહીશું, આલ્ફા અને બીટા ઉપ એકમો પણ કહેવાય, આલ્ફા અને બીટા, અને આવા ઉપ એકમો પરસ્પર
पारस्परिक रीते अवकाश में गोठवाईने शू बना चतुर्थक बंधारण बनावे आवा उप एकमोनी परस्पर अवकाशीय गोठवणी थी आपने 4 डिग्री चतुर्थक प्रोटीन बंधारण जोवा मळे छे। तमारे आकृतिओ माटे पाठ्यपुस्तक जो 3 डायमेंशन में आकृति आपी छे એટલે આપણે તમારે જોઈએ તો તમને ખ્યાલ આવે એટલા માટે। ક્લિયર દોસ્તો? ચાલો પછી આગળ જઈએ। प्रोटीन नु विकृतिकरण चलो प्रोटीन में क्यारे विकृति उद्भवे भाई तो जैविक प्रणाली में मळी आवता प्रोटीन ने आपणे प्राकृतिक प्रोटीन कहीशुं। शुं कीधुं भाई? जैविक प्रणाली में आपणे जे प्रोटीन मळे छे बराबर छे ने आपणे शुं कहीशुं भाई? प्राकृतिक प्रोटीन कहीशुं। जैविक सक्रियता वाला जैविक प्रणाली में मळी आवता जैविक सक्रियता वाला त्रिपरिमाणीय बंधारण धरावता प्रोटीन ने प्राकृतिक प्रोटीन कहीशु बराबर छे भाई। आपने जैविक प्रणाली में जे प्रोटीन मळे छे मळी आवता जैविक सक्रियता वाला अने त्रिपरिमाणीय बंधारण धरावता प्रोटीन ने अपने प्राकृतिक प्रोटीन कहीशू बराबर याद रखो। हवे आज प्रोटीन एना प्राकृत स्वरूप में हो त्यारे ए प्रोटीनो गुणधर्म धरावे छे पर जो तमे एना तापमान में फेरफार करी नाखो अथवा तो एनी पीएच में फेरफार करो पीएच मीन्स एमा एसिड के बेज उमेरी दो पीएच में फेरफार करो तो एनो प्राकृत स्वभाव ए गुमावे जैविक सक्रियता गुमावी दे छे जेने प्रोटीन नु विकृतिकरण कहीशू बराबर छे। शुं कीधुं भाई? आवा प्राकृतिक प्रोटीन मां शुं करवामां आवे भाई? एक तापमान વધારવામાં આવે આ ભૌતિક ફેરફાર કર્યો અથવા પીએચ માં ફેરફાર કરવામાં આવે આ રાસાયણિક ફેરફાર થઈ ગયો तो आवा फेरफार करवामां आवे त्यारे तेना एच बंद में खलेल पहुंचे। आपणे कीधुं त्रिपरिमाणीय बधा प्रोटीन बधा जे
प्रकार जोई गया एमा शू थाय छे भाई के आ तापमान वधारवामां अथवा पीएच में फेरफार करवामां आवते एमा रहेला एच बंद खुली जाए छे, वळांक खुली जाए छे, परिणामे तेओ सक्रियता जैविक सक्रियता गुमावी दे छे। आ बधा जे तत्वो जे छे आ प्रोटीन जे छे एमा आवो फेरफार करवामां आवे तो फेरफार करवामां आवे तो शुं थशे भाई एच बंदमां खलेल पहोंचे छे, एच बंदमां खलेल पहोंचे छे, परिणामे शुं थशे भाई गोलीय अणुओ खुली जाय छे, गोलीय अणुओ खुली जाय छे अने सर्पिल अणुओ वळांक रहित, अने सर्पिल अणुओ वळांक रहित ना बनी जाय छे, सर्पिल अणुओ वळांक रहित बने छे, बराबर छे। आथी प्रोटीन एनी जैविक सक्रियता गुमावे छे, परिणामे प्रोटीन तेनी जैविक सक्रियता गुमावे छे, जेने प्रोटीन नू विकृतिकरण कहे छे। बराबर छे, याद रखजो, साव सिंपल छे। એટલે પ્રાકૃત પ્રોટીનમાં જ્યારે તાપમાન વધારી દો અથવા તો પીએચમાં ફેરફાર કરી દો ત્યારે એચ બંધમાં ખલેલ પડે છે, ગોલીય જે છે અણુઓ ખુલી જાય છે, સર્પિલ આકાર જે હતો એના વળાંકો વળાંક રહિત થઈ જાય છે, પરિણામે એવા પ્રોટીન પોતાની જૈવિક સક્રિયતા ગુમાવી દે છે, પરિણામે જૈવિક સક્રિયતા ગુમાવતો હોવાથી એ પ્રોટીન પોતાના મૂળ ગુણધર્મ દર્શાવતો નથી, જેને પ્રોટીનનું વિકૃતિકરણ કહેવાય। એકદમ સાદું ઉદાહરણ આપું, ઈંડું હોય, ઈંડાની તમે આમલેટ બનાવો તો ઈંડામાં પ્રવાહી હોય, જરદી હોય, લુગદી હોય, બરાબર છે, પ્રવાહી ફોર્મમાંથી તમે જેવું એ પ્રોટીન છે, ઈંડું જે છે પ્રોટીન એમાં પ્રોટીન હોય બરાબર, પણ એ પ્રવાહીને તમે હલઈ અને ગરમ તવા ઉપર નાખશો તો તરત જ એ પ્રવાહીમાંથી ઘન થઈ જાય છે, સ્કંદન થઈ જાય છે, પ્રવાહીમાંથી અવક્ષેપ મળી જાય છે, એને પ્રોટીનનું વિકૃતિકરણ કહે। એટલે ઈંડામાં જે પ્રોટીન હતું પ્રવાહી સ્વરૂપમાં હતું એનું ઘન સ્વરૂપમાં સ્કંદનમાં રૂપાંતર થાય છે, જેને આપણે પ્રોટીનનું વિકૃતિકરણ કહીશું। આ વિકૃતિ દરમિયાન પ્રોટીન ના 2 ડિગ્રી અને 3 ડિગ્રી બંધારણ નાશ પામે છે, પરંતુ પ્રાથમિક બંધારણ, પરંતુ પ્રોટીનનું પ્રાથમિક બંધારણ હેમખેમ રહે છે, બરાબર છે ભાઈ। પછી દૂધમાંથી દહીંનું બનવું એ પણ અન્ય ઉદાહરણ, દૂધમાંથી દહીંનું બનવું જે કોના દ્વારા થાય છે ભાઈ, દૂધમાં રહેલા બેક્ટેરિયા દ્વારા લેક્ટિક એસિડ બની જાય છે, પરિણામે દૂધમાંથી શું બને છે, દહીં બને છે, દહીં ખાટું લાગે કારણ કે એમાં લેક્ટિક એસિડ બને છે, એટલે દૂધમાંથી દહીં બનવું એ પણ તમે વિકૃતિકરણનું ઉદાહરણ આપો તો આપી શકો છો। તમારે આવો લખાણ સંબંધિત પ્રશ્ન છે, ચૌદ.5 પ્રશ્ન આવો છે, ઈંડાને ઉકાળવાથી તેમાં રહેલું પાણી ક્યાં જાય છે, તો મેં હમણાં તમને કીધું ભાઈ
स्कंदन थी जाए घन स्वरूप में रूपांतर थी जाए प्रोटीन अने परिणाम पानी शू थी जाए भाई दूर थी जाए એટલે પ્રોટીનનું પ્રોટીનનું વિકૃતિકરણ થાય છે પરિણામે ઈંડામાં રહેલ પ્રોટીન પાણી સાથે સ્કંદન પામે છે ઈંડાને ઉકાળવાથી તેમાં રહેલ પ્રોટીનનું વિકૃતિકરણ થાય છે પરિણામે ઈંડામાં રહેલ પાણી પ્રોટીન સાથે સ્કંદન પામે છે બાજે સ્કંદન એટલે ઘન થઈ જવું ઘન બનવું ભાઈ પાણી જે હતું ઈંડામાં જે પાણી હતું પેલા પ્રોટીન સાથે શું થઈ જાય છે ભાઈ સ્કંદન પામે છે આથી પ્રોટીન અદ્રાવ્ય ઘનમાં ફેરવાઈ જાય છે આથી પ્રોટીન અદ્રાવ્ય ઘનમાં ફેરવાય છે આથી ઈંડાનું પાણી દૂર થાય છે પ્રોટીન સાથે સ્કંદન પામતું હોવાને કારણે ઘન સ્વરૂપમાં રૂપાંતર થતું હોવાને કારણે પાણી શું થાય છે ભાઈ દૂર થઈ જાય છે ચલો આવો સ્વાધ્યાય લખાણ સંબંધિત પ્રશ્ન છે 14.4 પ્રશ્ન આવો છે એમિનો એસિડ સંયોજનોના ગલન બિંદુ અને પાણીમાં દ્રાવ્યતા અનુવર્તી હેલો એસિડ સંયોજન કરતા વધુ હોય છે એમિનો એસિડ અનુવર્તી હેલો એસિડ સંયોજનો કરતા આમના ઊંચા હોય છે ગલન બિંદુ અને પાણીમાં દ્રાવ્યતા ઊંચા હોય છે કેમ ભાઈ તો આપણે ભણી ગયા કે ભાઈ એમિનો એસિડ જે છે એ દ્વિધ્રુવીય અણુ તરીકે વર્તે છે એમિનો એસિડ તે દ્વિધ્રુવીય અણુ તરીકે વર્તે છે પહેલા બરાબર છે દ્વિધ્રુવીય અણુ તરીકે વર્તે છે તેમાં અણુ અણુ વચ્ચે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય પારસ્પરિક આકર્ષણ લાગે છે આથી તેમાં દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય પારસ્પરિક આકર્ષણ બળ લાગવાને લીધે તેમના ગલન બિંદુ કેવા હોય છે ભાઈ ઊંચા હોય છે ઉપરાંત તેમાં આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ બનતો હોવાને લીધે તેઓની પાણીમાં દ્રાવ્યતા વધુ હોય છે ટૂંકમાં આમાં જ્વિટર આયન બનતો હોવાને કારણે તમે આ બાબત કહી શકો છો બરાબર છે જ્યારે પેલામાં હેલો એસિડમાં ક્ષાર બનતો નથી બરાબર છે જ્વિટર આયનની લાક્ષણિકતાઓ ધરાવતો નથી આ એમિનો એસિડ છે આ હેલો એસિડ છે પણ આ એમિનો એસિડમાં શું છે ભાઈ જ્વિટર આયન હોય છે પ્લસ માઇનસ એટલે આમાં જ્વિટર આયનની લાક્ષણિકતા
धरावतो नथी। आमा जम प्लस माइनस आवे छे ज्विटर आयन तरीके हो बराबर छे, एटले आमा एच बन बने छे, धन अने ऋण बे आयनो आवे छे एटले आकर्षण वधी जाय छे, माटे गलनबिंदु ऊंचा थई जाय। आमा ज्विटर आयनी लाक्षणिकताओ धरावतो नथी बराबर छे, एटले आमा द्विध्रुव होता नथी, पारस्परिक द्विध्रुव पारस्परिक आकर्षण लागतुं नथी, आथी एना गलनबिंदु केवा छे नीचा छे, एमां एच बन बनतो नथी बराबर छे, आथी एनी पाणीमां द्राવ્યતા પણ કેવી હોય છે ભાઈ, ઓછી હોય છે। આથી તેમના ગલનબિંદુ નીચા તથા પાણીમાં દ્રાવ્યતા કેવી હોય ભાઈ, ઓછી હોય છે, ઓછી હોય છે। ઓકે દોસ્તો, ચાલો પછી આપણે ઉત્સેચકો તરફ જઈ રહ્યા છીએ। ઉત્સેચકોની ચર્ચા આપણે ઓલરેડી પાંચમા ચેપ્ટરમાં કરી ચૂકેલા છે, ઉત્સેચકો બરાબર છે। આ લોકો શું કરે, ઉત્સેચકો ખોરાકનું યોગ્ય પાચન કરે, યોગ્ય અણુઓનું અવશોષણ કરે અને અંતમાં ઊર્જાનું ઉત્પાદન કરે છે। ઉત્સેચકો શું કરે ભાઈ, ખોરાકનું પાચન પાચન પછી યોગ્ય અણુઓનું અવશોષણ અને અંતે શું મળે, અંતમાં ઊર્જાનું ઉત્પાદન કરે છે બરાબર છે। ચલો એટલે આજે ઉત્સેચકો જે આપણે જે રાસાયણિક ઉદ્દીપકો છે, જૈવિક ઉદ્દીપકો છે, એટલે આપણા શરીરમાં થતી જૈવિક પ્રક્રિયાઓના વેગ વધારવા માટે જે પદાર્થ વપરાય છે એને આપણે ઉત્સેચકો કહીશું બરાબર છે। એટલે ઉત્સેચકો એ જૈવ રાસાયણિક ઉદ્દીપકો છે ઉદ્દીપકો છે। ચલો મોટાભાગના જે ઉત્સેચકો જે છે એ ગોલીય પ્રોટીન સંયોજનો છે, મોટાભાગના ઉત્સેચકો એ શું છે ભાઈ, એ ગોલીય પ્રોટીન છે, ગોલીય પ્રોટીન છે। ચલો દરેક ઉત્સેચકો કેવા હોય છે, વિશિષ્ટ હોય છે, એટલે કોઈ એક ઉત્સેચક એક પ્રક્રિયા માટે ઉપયોગી હોય તો એ જ ઉત્સેચક બીજી પ્રક્રિયા માટે ઉપયોગી ના પણ હોય। દરેક ઉત્સેચક વિશિષ્ટ હોય છે, દરેક ઉત્સેચક કેવો હોય ભાઈ, વિશિષ્ટ હોય છે। ચલો એમનું નામકરણ કેવી રીતે આપવામાં આવે છે ભાઈ, તો એમનું નામકરણ એવા સંયોજનો અથવા સંયોજનોના વર્ગ પરથી આપવામાં આવે છે કે જેમાં
जेना पर तेओ कार्य करता होय। बरोबर छे। दाखला माल्टोज नु ग्लूकोज मां जड़ विभाजन करती प्रक्रिया ए उत्सेचक ने माल्टेज। बरोबर। એટલે માલ્ટોઝ હોય, માલ્ટોઝનું જળ વિભાજન આપણે માલ્ટેઝ ઉત્સેચક વડે કરીએ છીએ, ગ્લુકોઝ વત્તા ગ્લુકોઝમાં। બરોબર। ચલો, એટલે માલ્ટોઝનું જળ વિભાજન માલ્ટેઝ ઉત્સેચક વડે કરવામાં આવે તો આપણને શું મળે છે ભાઈ? ગ્લુકોઝના બે મોનોસેકેરાઇડ અણુ મળે છે। કેટલીક વખત ઉત્સેચકોના નામ તેઓ જે પ્રક્રિયામાં વપરાતા હોય એ પ્રક્રિયાઓ પરથી નક્કી થાય છે। ઓક્સિડેશન પ્રક્રિયામાં વપરાય છે કે રિડક્શન પ્રક્રિયામાં વપરાય છે એને આધારે તમે આપી શકો। દાખલા તરીકે ઉત્સેચક એક પ્રક્રિયાથીના ઓક્સિડેશન કરે છે અને બીજી પ્રક્રિયાથીનું રિડક્શન કરે છે તો એવા ઉત્સેચકને આપણે ઓક્સિડો રિડક્ટેઝ, એટલે જે ઉત્સેચક એક પ્રક્રિયાથીનું શું કરે ભાઈ? ઓક્સિડેશન અને બીજા પ્રક્રિયાથીના રિડક્શન કરે। જે ઉત્સેચક એક પ્રક્રિયાથી નું ઓક્સિડેશન અને બીજા પ્રક્રિયાથીનું રિડક્શન કરે તો તેને શું નામ આપી ભાઈ? ઓક્સિડે, પહેલાં લખી દીધું ભાઈ આપણે, ઓક્સિડો, ઓક્સિડો રિડક્ટેઝ, ઓક્સિડો રિડક્ટેઝ નામ આપવામાં આવે છે। ઓક્સિડો રિડક્ટેઝ ઉત્સેચક કહે છે। બરોબર છે ભાઈ। એની ક્રિયાવિધિમાં બી તમને ખબર છે ક્રિયાવિધિ? બોલો, ક્રિયાવિધિમાં કોઈ પણ પ્રક્રિયાની પ્રગતિ માટે આપણે ઉત્સેચકની માત્રા કેવી જોઈએ? બહુ જ ઓછી જરૂર હોય છે। એટલે કોઈ પણ પ્રક્રિયા માટે ઉત્સેચકની માત્રા ખૂબ જ ઓછી જોઈએ। હવે જેમ ઉદ્દીપક રાસાયણિક પ્રક્રિયાઓની સક્રિયક ઊર્જા ઘટાડે છે એ જ પ્રમાણે ઉત્સેચક પણ જૈવ રાસાયણિક પ્રક્રિયાઓની સક્રિયકરણ ઊર્જા ઘટાડે છે અને પરિણામે પ્રક્રિયાનો વેગ વધારે છે। ઉત્સેચકો પ્રક્રિયાની સક્રિયકરણ ઊર્જા ઘટાડે છે અને પરિણામે વેગ વધે છે। સક્રિય ઊર્જા ઘટાડે છે અને પરિણામે પ્રક્રિયાનો વેગ શું થાય છે ભાઈ? વધે છે। દાખલા તરીકે સુક્રોઝના એસિડ જળ વિભાજન માટે સક્રિયક ઊર્જા કેટલી છે ભાઈ? 6.22 છે। સુક્રોઝના એસિડ જળ વિભાજન માટેની સક્રિયકરણ ઊર્જા
6.22 કિલો જુલ પ્રતિ મોલ છે. બરોબર છે. હવે હું શું કરું ભાઈ, સુક્રેઝ ઉત્સેચકની હાજરીમાં હું સુક્રોઝનું જળ વિભાજન કરું તો સક્રિય ઉર્જા 6.22 હતી એ ઘટીને કેટલી થાય છે ભાઈ, 2.15 થાય છે. પરંતુ સુક્રેઝ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરતા સક્રિયકરણ ઉર્જા ઘટીને 2.15 કિલો જુલ પ્રતિ મોલ થાય છે. પરિણામે સુક્રોઝનું જળ વિભાજન કેવું બને છે ભાઈ, ઝડપી બને છે. એનું જળ વિભાજન કેવું બને છે ભાઈ, ઝડપી બને છે. ઓકે, આના વિશે ડિટેલમાં આપણે 5મા ચેપ્ટરમાં પૃષ્ઠ રસાયણમાં આપણે ભણી ચૂકેલા છીએ. ઓકે, ચલો પછી છેલ્લે આવે છે વિટામિનો. વિટામિન સંયોજનો વિટામિન સંયોજનો ઓકે. તો વિટામિન એટલે શું પહેલાં તો? તો કે ભાઈ, એવા કાર્બનિક પદાર્થો સંયોજનો કે જેનું પ્રમાણ ઓછું હોય, જે જૈવિક કાર્યો થવા માટે આહારમાં આવશ્યક હોય, જેનાથી શરીરની સામાન્ય વૃદ્ધિ થતી હોય, બરાબર, આપણું શરીર સારું રહેતું હોય, સ્વસ્થ રહેતું હોય, તો એવા જે અલ્પ પ્રમાણમાં જે શરીર માટે જરૂરી કાર્બનિક પદાર્થો જે છે, જેને આપણે શું કહીશું ભાઈ, વિટામિનો કહીશું. બરાબર, એટલે વિટામિનની વ્યાખ્યા તમારે આપી હોય તો તમે આ રીતે આપી શકો કે ભાઈ, એવા કાર્બનિક સંયોજનો કે જે જૈવિક પ્રક્રિયાઓ થવા માટે આહારમાં અલ્પ પ્રમાણમાં હોય છે, જેનાથી સજીવોની અનુકૂળતમ વૃદ્ધિ થાય છે અને શરીર સ્વસ્થ રહે છે, એનો નિભાવ થાય છે, એવા પદાર્થોને આપણે વિટામિન કહીશું. હવે વિટામિનના પ્રકાર તમે બધાને ખબર છે, વિટામિન એ બી સી ડી ઈ કે એચ વગેરે છે, બરાબર. હવે આનું વર્ગીકરણ આપણે કરવું હોય, વિટામિનનું વર્ગીકરણ કરવું હોય તો બે રીતે કરી શકો, ચરબી દ્રાવ્ય અને જલ દ્રાવ્ય. ચરબીમાં દ્રાવ્ય વિટામિન, ચરબીમાં દ્રાવ્ય વિટામિન અને પાણીમાં દ્રાવ્ય વિટામિન. ચલો, એટલે જે વિટામિનો ચરબીમાં અથવા તેલમાં કેવા છે ભાઈ, દ્રાવ્ય છે. આ બધા વિટામિનો ચરબી તેલમાં દ્રાવ્ય હોય, પરંતુ પાણીમાં કેવા હોય ભાઈ, પાણીમાં અદ્રાવ્ય હોય છે. બરાબર છે, એ ડી ઈ કે, એ ડી ઈ કે વગેરે આવે. અને એ જ પ્રમાણે પાણીમાં દ્રાવ્ય, જલ દ્રાવ્ય, પાણીમાં દ્રાવ્ય વિટામિન એ પાણીમાં શું હોય ભાઈ, દ્રાવ્ય હોય, પાણીમાં દ્રાવ્ય હોય.
दाखला तरीके विटामिन बी सी, बी अने सी। अवे बराबर याद रखो भाई कि भाई आपणे जे वनस्पति जे छे ए मोटा भागना विटामिन संयोजनों संश्लेषित करी शके छे। सजीवो विटामिन संश्लेषण करी शकता नथी, एटले आपणे बहारथी खोराक मार्फते विटामिन आपणे लेवा पड़े छे। क्लियर भाई? એટલે મોટાભાગના વિટામિન સંયોજનો આપણા શરીરમાં સંશ્લેષિત કરી શકાતા નથી, મોટાભાગના વિટામિનો આપણા શરીરમાં સંશ્લેષિત કરી શકાતા નથી, પરંતુ વનસ્પતિઓ શું કરે ભાઈ, બધા વિટામિનનું જાતે સંશ્લેષણ કરે છે। વનસ્પતિઓ વિટામિનનું સંશ્લેષણ કરી શકે છે। એટલે મોટાભાગની વનસ્પતિઓ જે છે એ મોટાભાગના વિટામિનોનું સંશ્લેષણ કરે છે, જ્યારે આપણા શરીરમાં વિટામિનનું સંશ્લેષણ થતું નથી। વિટામિનના પ્રકારો છે, વિટામિનના પ્રકારો મેં તમારી સામે લગભગ 10-11 લખેલા છે, તો એ વિટામિનનું નામ, એનું રાસાયણિક નામ, એ વિટામિન આપણને ક્યાંથી મળશે, એના સ્ત્રોત ક્યાં છે અને એની ઉણપથી કયા રોગો થાય છે એની આપણે ઝડપથી ચર્ચા કરી લઈએ। તો વિટામિન એ, એને રેટિનોલ કહેવાય, એ ક્યાંથી મળે ભાઈ, માછલીનું માછલીના યકૃતનું તેલ છે, ગાજર છે, માખણ છે, દૂધ છે, એમાંથી આપણને વિટામિન એ મળે છે। એની ઉણપથી ઝેરોપ્થેલિમિયા જેમાં આંખના કોર્નિયાનું શક્તિકરણ થઈ જાય છે, રતાંદળાપણું થઈ જાય છે। રતાંદળાપણું એટલે ખબર ને તમને, અમુક સમય પછી જેમ જેમ સૂર્ય ઢળતો જાય તેમ એમ તમારી આંખોની દ્રષ્ટિ ઓછી થતી જાય, રતાંદ્રાપણું કહેવાય। એટલે વિટામિન એની ઉણપથી રતાંદ્રાપણું નામનો રોગ થાય। વિટામિન બી વનને થાઇમિન કહેવાય, એ ઈસ્ટ, દૂધ, શાકભાજી અને અનાજમાં જે મળે એની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય, જેમાં આપણે ભૂખ ઓછી લાગે, અશક્તિ આવવી। વિટામિન બી ટુને રિબોફ્લેવિન કહીશું, એ દૂધ, ઈંડાની સફેદી, યકૃત, કિડનીમાંથી આપણને મળે છે। એમાં કિલોસિસ, પછી પાચન ક્રિયામાં અવ્યવસ્થા અને ત્વચામાં બળતરા થાય છે એની ઉણપથી। વિટામિન બી ફોરને નિયેસિન કહેવાય। વિટામિન બીના જુદા જુદા પેટા વિભાગ છે ભાઈ, બી વનને થાઇમિન કહેવાય, બી ટુને રિબોફ્લેવિન કહેવાય, બી ફોરને નિયેસિન કહેવાય, બી સિક્સને પિરિડોક્સિન કહેવાય, બી ટ્વેલ્વને સાયનોકોબાલ એમાઇન કહેવાય, બી સિક્સ ઈસ્ટ, દૂધ, ઈંડાની જરદી, અનાજ અને ચણામાંથી મળે એની ઉણપથી આંચકી આવે। વિટામિન બી ટ્વેલ્વને આપણે સાયનોકોબાલ એમાઇન કહીશું, એ માંસ, માછલી, ઈંડા, દહીંમાંથી મળે। વિનાશી રક્ત અલ્પતા, એટલે હિમોગ્લોબિનમાં જે આરબીસી જે કણ હોય એમાં ઉણપ જોવા મળે વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી। વિટામિન સીને એસ્કોર્બિક એસિડ કહેશું, એ ખાટા ફળોમાંથી મળે, આમળા, લીલા, પાંદરાવાળી શાકભાજી એમાંથી મળે। સ્કર્વી નામનો રોગ થાય, પેઢામાંથી લોહી આવે, તમે એક મુક્કો મારો તો 32-12 આવી જાય, બરાબર છે, પેઢા નબળા થઈ જાય, એના ધ્યાન ના રાખો તો પછી પાયોરિયા નામનો રોગ થઈ શકે છે વિટામિન સીની ઉણપથી। વિટામિન ડીને કેલ્સીફેરોલ કહેવાય, સૂર્યસ્નાન દરમિયાન મળે છે, બરાબર છે, ઘણા બધા સૂર્યસ્નાન લે છે બીચ ઉપર। વિટામિન ડી એ આપણા શરીરમાં ચામડી મારફતે વિટામિન ડીનું શોષણ થાય, સૂર્યપ્રકાશ દ્વારા ચામડીમાં વિટામિન ડી ઉત્પન્ન થાય છે, એનાથી રિકેટ્સ, સુક્તાન નામનો રોગ થાય, નાના બાળકોના હાડકા નબળા થઈ જાય, બરાબર છે, સુક્તાનમાં શું થાય, નાના બાળકોના હાડકા નબળા બને। અને ઓસ્ટિયોમેલેશિયા
એ પુખ્ત વયના વ્યક્તિઓના હાડકા નબળા થાય, સાંધામાં દુખાવો થાય, એ બધી વિટામિન ડીની ઉણપથી તમને જોવા મળે. વિટામિન ઈને આપણે આલ્ફા ટોકોફેરોલ કહીશું. એ જુદા જુદા ટાઈપના તેલ, વનસ્પતિ તેલ છે, સૂર્યમુખીનું તેલ છે, અંકુરણ તેલ છે, આ બધામાંથી તમને વિટામિન ઈ મળે. આરબીસીએસની નાજુકતામાં અને સ્નાયુઓની નબળાઈમાં એ શું કરે છે ભાઈ? વધારો કરે છે. વિટામિન કેને ફિલોક્વિનોન કહેવાય, એ લીલા પાંદડાવાળી શાકભાજીમાંથી મળે. રુધિર ગંઠાઈ જવાના સમયમાં એ વધારો કરે છે. ઘણીવાર વાગ્યા પછી ઘા જલ્દી રૂઝાતો નથી, લોહી જલ્દી બંધ થતું નથી, તો લોહી જલ્દી બંધ નથી થતું એનો અર્થ કે તમારામાં વિટામિન કેની ઉણપ છે. વિટામિન એચ બાયોટિન, એ દૂધ, ઈસ્ટ અને યકૃતમાંથી મળે છે. એની ઉણપથી વાળ ઉતરી જવા, ચર્મરોગ થવો અને ઘણીવાર એની ઉણપથી લકવો પણ તમને થઈ શકે છે. આની ઉપરથી એક લખાણ સંબંધિત પ્રશ્ન પણ તમને પૂછાયેલો છે કે ભાઈ કે ભાઈ આપણા શરીરમાં શા માટે વિટામિન સી નો સંગ્રહ થતો નથી? શરીરમાં વિટામિન સી નો સંગ્રહ કેમ થતો નથી? તો તમને ખબર છે, બોલો, વિટામિન સી કેવું છે ભાઈ? પાણીમાં દ્રાવ્ય છે, એટલે વિટામિન સી એ પાણીમાં દ્રાવ્ય હોવાથી પેશાબ મારફતે શું થઈ જાય છે ભાઈ? બહાર નીકળી જાય છે, એટલે વિટામિન સી નો સંગ્રહ શરીરમાં થતો નથી. કારણ કે વિટામિન સી એ પાણીમાં દ્રાવ્ય હોવાથી તે પેશાબ મારફતે શરીરની બહાર નીકળી જાય છે. આથી એનો સંગ્રહ શરીરમાં થતો નથી. ક્લિયર દોસ્તો? તો આ થઈ ગયું તમારું આખું વિટામિન. આવતા લેક્ચરમાં આપણે ન્યુક્લિક એસિડ શું છે, એનું બંધારણ કેવું છે, એની ચર્ચા કરીશું. ઓકે દોસ્તો, તો અહીં સુધી આપણે રાખીએ છીએ, બાકીનું આવતી વખતે મળીએ. બાય.